જય હિન્દ દોસ્તો, તમામ મિત્રો છે એ મજામાં હશે. આજે આપણે વેલ્ડિંગની અંદર ગેસ વેલ્ડિંગ અને ગેસ કટિંગ દરમિયાન રાખવામાં આવતી સાવચેતીઓ વિશે છે એ વાત કરવાની છે. આશા રાખું કે આજનો લેક્ચર છે એ તમારા માટે છે એ રસપ્રદ બની રહેશે. આગળના લેક્ચરમાં આપણે જોયું હતું કે આર્ક વેલ્ડિંગ દરમિયાન રાખવામાં આવતી સાવચેતીઓ. તો આજનો લેક્ચર જે છે એ છે શરૂ કરીએ. તો આ જે લેક્ચર છે આની અંદર છે આપણે 6 મુદ્દાની છે ચર્ચા કરવાની છે. કયા કયા મુદ્દા તો જોઈ લઈએ કે ગેસ વેલ્ડિંગ માટેની સામાન્ય સલામતીઓ, ગેસ સિલિન્ડર માટેની સલામતીઓ, નંબર 3 ગેસ વેલ્ડિંગ ટોર્ચ અથવા તો બ્લો પાઇપ માટેની સલામતીઓ, ગેસ હોજ પાઇપ માટેની સલામતીઓ, ગેસ કટિંગ દરમિયાન ઓપરેટરે રાખવાની સલામતીઓ અને નંબર 6 ગેસ કટિંગ દરમિયાન સામાન્ય સલામતીઓ. તો આ 6 મુદ્દા છે એને આપણે વિગતવાર છે એક પછી એક છે એ જોતા જઈશું. સૌથી પહેલા વાત કરીએ તો કે ગેસ વેલ્ડિંગ માટેની સામાન્ય સલામતીઓ. તો કઈ કઈ સલામતી ગેસ વેલ્ડિંગ માટે રાખવી જોઈએ તેની વાત કરીએ તો કે ગેસ વેલ્ડિંગ દરમિયાન સુરક્ષિત પોશાક છે પહેરવો જોઈએ, જેમ કે ફિલ્ટર ગ્લાસવાળા ચશ્મા પહેરવા જોઈએ, એસ્બેસ્ટોસ ગ્લોવ્સ પહેરવા જોઈએ, એપ્રોન છે પહેરવો જોઈએ અને કપડાં છે એ અગ્નિરોધક છે પહેરવા જોઈએ. મતલબ કે સુતરાઉ કાપડ છે એ વાળા કપડાં છે તમારે પહેરવા જોઈએ. ટેરિલિન કે એ પ્રકારના કાપડ છે એવા કપડાં છે પહેરવા જોઈએ નહીં. આગળ જોઈએ તો કે ગેસ વેલ્ડિંગ પ્લાન્ટમાં કોઈ પણ પ્રકારના લુબ્રિકન્ટનો ઉપયોગ છે કરવો જોઈએ નહીં. કેવી રીતે? તો કે આપણે સામાન્ય રીતે જોઈએ કોઈ નટ બોલ્ટ છે ખુલતો ન હોય કે કોઈ બીજો પ્રશ્ન હોય તો આપણે છે ત્યાં લુબ્રિકન્ટનો ઉપયોગ કરીએ છીએ, ઓઇલ છે, ગ્રીસ છે, બરાબર. તો જે ગેસ વેલ્ડિંગ છે તેની અંદર જે છે એ પ્લાન્ટમાં કોઈ પણ જગ્યાએ છે આ પ્રકારના લુબ્રિકન્ટ છે વાપરવો જોઈએ નહીં, નહીતર છે આગ લાગવાની સંભાવના છે રહેલી છે. આગળ જોઈએ તો કે વેલ્ડિંગ ક્ષેત્રની આજુબાજુ સળગી ઉઠે તેવા કોઈ પદાર્થો છે એ રાખવા જોઈએ નહીં, નહીતર શું થશે કે ગેસ વેલ્ડિંગને કારણે છે એ ગરમી ઉત્પન્ન થશે, તણખા ઉઠશે, તો આગ લાગવાની સંભાવના છે રહેલી હોય છે. આગળ જોઈએ, કન્ટિન્યુ કરીએ તો કે જ્યાં વેલ્ડિંગ કરવાનું છે ત્યાં આજુબાજુ છે એ ફાયર એક્સટિંગ્યુશર મતલબ કે અગ્નિશામક જે છે એ હાજર રાખીને જ છે તમારે વેલ્ડિંગ કરવું જોઈએ. જરૂર પડે છે એ પાણીની ડોલ છે એ પણ છે ભરીને રાખવી જોઈએ, બરાબર. આગળ જોઈએ તો કે ગેસ વેલ્ડિંગ જે કરવાનું છે, ગેસના સિલિન્ડર હશે, હોઝ પાઇપ હશે, બરાબર, અને તે ટોર્ચ સુધી પહોંચતા હશે. તો એની અંદરના જેટલા પણ કનેક્શન છે એ તમામે તમામ કનેક્શનની અંદર છે એ કોઈ જગ્યાએ લીકેજ હોવું જોઈએ નહીં, અને જો લીકેજ હોય તો એ સંપૂર્ણપણે દૂર થાય ત્યારબાદ જ છે વેલ્ડિંગ કરવું જોઈએ. આગળ જોઈએ તો કે ગેસ સિલિન્ડર માટેની સલામતીઓ. તો ગેસ સિલિન્ડર જે છે એને કઈ રીતે છે સલામત રાખી શકો તેની વાત કરીએ તો કે ગેસ સિલિન્ડરને હંમેશા ઊભી સ્થિતિમાં જ છે રાખવો જોઈએ. તમે અહીંયા આકૃતિમાં છે એ જોઈ શકો છો કે સિલિન્ડર છે એ હંમેશા વર્ટિકલ પોઝિશનમાં ઊભી પરિસ્થિતિમાં છે તમારે રાખવો જોઈએ. આગળ જોઈએ તો કે જ્યારે કામ ચાલુ ના હોય ત્યારે સિલિન્ડર વાલ્વ છે હંમેશા બંધ રાખવો જોઈએ, અને કામ કરવાનું હોય ત્યારે માત્ર વાલ્વને છે 1 કે 1.5 આટા જેટલો છે ખોલવો જોઈએ. અહીંયા તમે વાલ્વ ઉપર તરફ છે જોવો છો, બરાબર. તો એ જે વાલ્વ છે એને છે જ્યારે કામ બંધ હોય ત્યારે છે એ વાલ્વ બંધ રાખવો જોઈએ. આગળ જોઈએ તો કે સિલિન્ડરનો વાલ્વ ખોલવા માટે હંમેશા સિલિન્ડર કીનો છે ઉપયોગ કરવો જોઈએ, બરાબર, જેના વડે તમે છે વાલ્વ ઓપન કરી શકો. આગળ કન્ટિન્યુ કરીએ તો કે સિલિન્ડરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે છે એ ટ્રોલીનો ઉપયોગ કરવો જોઈએ. ટ્રોલીની અંદર છે એ સિલિન્ડર રાખી દેવો જોઈએ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ છે એને મૂવ કરવો જોઈએ. ક્યારે પણ તેને ગબડાવીને છે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવો જોઈએ નહીં, કે રોલ કરતા કરતા છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ છે લઈ જવો જોઈએ નહીં. આગળ જોઈએ તો કે સિલિન્ડર છે એ હંમેશા સાફ રાખવો જોઈએ, બરાબર. જે કામ તમે કરો છો એ જગ્યા પણ સાફ રાખવી જોઈએ અને સિલિન્ડર છે એને પણ હંમેશા સાફ રાખવો જોઈએ.
આગળ જોઈએ તો કે સિલિન્ડર ઉપર રેગ્યુલેટર લગાવો. અહીંયા તમે જોવો છો રેગ્યુલેટર વિશેની ડિટેલમાં માહિતી છે, આપણે આગળના લેક્ચરોમાં છે એ જોશું. તો એ જે છે એ તમે લગાવો એ પહેલાં છે એ સિલિન્ડર વાલ્વને છે એ ક્રેક કરી સોકેટ છે એને સાફ કરવું જોઈએ. આ જે વાલ્વ છે એની અંદર જે સોકેટ છે, બરાબર, આગળનો ભાગ, તો એ જે છે એ અહીંયા કી લગાવીને વાલ્વ ઓપન કરીને છે એ સોકેટ છે એ સાફ કરવું જોઈએ. આ રેગ્યુલેટર તમે લગાવો એ પહેલાં, જેને છે એ ક્રેકિંગ કહેવામાં આવે છે. આગળ જોઈએ તો કે ગેસ વેલ્ડિંગ ટોર્ચ અથવા તો બ્લો પાઇપની સલામતી. તો અહીંયા તમે છે એ આકૃતિમાં બ્લો પાઇપ અથવા તો ટોર્ચ છે એ જોઈ શકો છો. તો ટોર્ચ જે છે એની ફ્લેમ સળગાવવા માટે છે એ હંમેશા તમારે સ્પાર્ક લાઇટરનો છે ઉપયોગ કરવો જોઈએ. દિવાસળી વડે કે કોઈ બીજી કોઈ રીતે છે એ ફ્લેમ સળગાવવી જોઈએ નહીં, બરાબર. બીજું જોઈએ તો કે ગેસ વેલ્ડિંગ ટોર્ચ અથવા તો બ્લો પાઇપની ફ્લેમ તમે પ્રગટાવો છો એ સમયે છે એને સલામત દિશામાં રાખવી જોઈએ. મતલબ કે એની જે નોઝલ છે એ તમારા મોઢા તરફ કે કોઈ બીજા વ્યક્તિ છે એના મોં તરફ કે એના શરીરના ભાગ તરફ કે અન્ય કોઈ સળગી ઉઠે એવા પદાર્થો તરફ છે એ નોઝલ હોવી જોઈએ નહીં. ત્યારબાદ ફ્લેમ બુઝાવતી વખતે જ્યારે વેલ્ડિંગ કામ પૂરું થાય અને ફ્લેમ બુઝાવવાની હોય ત્યારે પ્રથમ એસિટિલિન વાલ્વ, અહીંયા તમે જોઈ શકો છો આ એસિટિલિન વાલ્વ છે, એને બંધ કરવો જોઈએ. અને ત્યારબાદ ઓક્સિજન વાલ્વ જે છે એને બંધ કરવો જોઈએ, બરાબર. આ ઉપરનો છે એ એસિટિલિન થઈ જશે, નીચેનો છે એ ઓક્સિજન વાલ્વ થઈ જશે. આગળ જોઈએ તો કે બેક ફાયર થાય ત્યારે ટોર્ચના વાલ્વને છે બંધ કરી દેવા જોઈએ અને પ્રથમ ઓક્સિજન વાલ્વ છે એને બંધ કરી દેવો જોઈએ. બેક ફાયર કોને કહેવાય તો કે નોઝલનો જે આગળનો ભાગ જે છે, બરાબર, મતલબ કે ટોર્ચનો જે આગળનો ભાગ છે ત્યાં જે નોઝલ છે તેમાં કચરો આવી જાય કે કોઈ અન્ય કારણોસર છે એ નાના ફટાકડા જેવો અવાજ આવે જેને બેકફાયર કહેવાય. તો એવા સંજોગોમાં છે એ ફ્લેમ છે એ ઓલવાઈ જતી હોય છે. તો એવા સમયે તમારે ઓક્સિજનનો વાલ્વ છે સૌથી પહેલાં છે બંધ કરી દેવો જોઈએ અને ત્યારબાદ છે એસિટિલિનનો વાલ્વ બંધ કરવો જોઈએ. આગળ જોઈએ તો કે જ્વલનશીલ પદાર્થ ધરાવતા વેસલ પર વેલ્ડિંગ કરતા પહેલાં તેને સંપૂર્ણ છે એ સાફ કરવું જોઈએ. મતલબ કે કોઈ સળગી ઉઠે એવા પદાર્થ ભરેલું હોય, ઓઇલ હોય કે કોઈ ગેસ સળગી ઉઠે એવો પદાર્થ ભરેલો હોય એવું કોઈ વેસલ હોય, વાસણ હોય, બરાબર, કે સિલિન્ડર હોય જેના ઉપર તમારે વેલ્ડિંગ કરવાનું હોય તો સૌથી પહેલાં છે એ જ્વલનશીલ પદાર્થ છે એની અંદરથી છે સંપૂર્ણપણે છે દૂર કરી અને સંપૂર્ણપણે વેસલને સાફ કરી ત્યારબાદ જ છે એના ઉપર વેલ્ડિંગ કરવું જોઈએ. આગળ જોઈએ તો કે ગેસ હોઝ પાઇપ માટેની સલામતીઓ. ગેસ હોઝ પાઇપ અહીંયા છે તમે જોઈ શકો છો, એક અહીંયા છે અને એક અહીંયા છે. આ ઓક્સિજન સિલિન્ડર છે તેની સાથે એક હોઝ પાઇપ હશે અને આ એસિટિલિન સિલિન્ડર છે તેની સાથે એક હોઝ પાઇપ હશે. તો એ બંને જે છે એની ફેરબદલ છે ના થઈ જાય તે છે એ ખાસ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. બીજું છે હોઝ પાઇપને છે સાફ રાખવી જોઈએ. આગળ જોઈએ તો કે હોઝ પાઇપ કોઈ તીક્ષ્ણ ધારના સંપર્કમાં ના આવે તેની છે કાળજી રાખવી જોઈએ. જો તીક્ષ્ણ ધાર અથવા તો આ હોઝ પાઇપ રબરની બનેલી હોય એને કાપી નાખે એવા પદાર્થના એ કોન્ટેક્ટમાં આવશે તો ત્યાંથી છે લીકેજ થવાના ચાન્સીસ છે એ વધી જશે. હોઝ પાઇપને છે એ સમયાનુસાર છે ચકાસતી રહેવી જોઈએ. જો ખરાબ હોઝ પાઇપ હોય તો તેને છે તરત જ બદલી નાખવી જોઈએ. તો આ થઈ ગઈ હોઝ પાઇપ માટેની સલામતી. આગળ જોઈએ તો ગેસ કટિંગ દરમિયાન ઓપરેટરે રાખવાની સલામતીઓ. તો ગેસ કટિંગ જ્યારે થતું હોય, બરાબર, અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો, ત્યારે ઓપરેટરે કહેતા જે કટિંગ કરે છે તે વ્યક્તિએ છે શું સલામતી રાખવી જોઈએ તો કે ગેસ કટિંગ દરમિયાન ઓપરેટરે છે એ સુરક્ષા માટેના તમામ પોશાક છે પહેરવા જોઈએ, જેમ કે કટિંગ ગોગલ્સ, જરૂર હોય તો હેલ્મેટ પણ પહેરવો જોઈએ, ગ્લોવ્સ પહેરવા જોઈએ, સેફ્ટી શૂઝ અને એપ્રોન તમામ છે એ એપરલ પહેરવા જોઈએ. આગળ જોઈએ તો કે મેટલના કટિંગ થયેલા ભાગથી કોઈ નુકસાન ન થાય તેને પોતાને અને આજુબાજુ કોઈ જગ્યાએ નુકસાન ના થાય તેનો પણ ખ્યાલ ઓપરેટરે રાખવો જોઈએ. આગળ જોઈએ લેક્ચરમાં તો કે ગેસ કટિંગ દરમિયાન સામાન્ય સલામતીઓ. તો ગેસ કટિંગ દરમિયાન કઈ કઈ સલામતીઓ રાખવી જોઈએ તે સામાન્ય બાબતોની વાત કરીએ તો કે ગેસ કટિંગ ક્ષેત્રથી જ્વલનશીલ પદાર્થો છે એ દૂર રાખવા જોઈએ. નહીતર શું થશે કે કટિંગ સમયે જે
ગરમ ધાતુ છે એના તણખા ઉડે છે કે ગરમ ધાતુ તેના ઉપર પડે તો જે જ્વલનશીલ પદાર્થો છે તેના અંદર આગ લાગવાની સંભાવના રહેલી હોય છે. બીજું તો કે કટિંગ થતા જોબની નીચેનો ભાગ છે ખુલ્લો રાખવો જોઈએ જેથી કટ થતી ધાતુ છે તેમાંથી પસાર થઈ શકે. તો એનું ટેબલ છે એવા પ્રકારનું રાખવું જોઈએ, જાળી પ્રકારનું, કે જેની અંદરથી છે એ જે મેટલ એના ઉપર રાખીને તમે કટ કરો છો એ મેટલ છે એના જે કટિંગ થયેલા ટુકડા છે એ નીચે તરફ છે એ જઈ શકે. આગળ જોઈએ તો કે કટિંગ દરમિયાન ઉડતા તણખાથી નુકસાન ન થાય તેનો છે ખ્યાલ રાખવો જોઈએ. અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો. આગળ જોઈએ તો કે જ્વલનશીલ પદાર્થો ભરેલા હોય તેવા વેસલના કટિંગ માટે તેને સંપૂર્ણ સાફ કર્યા બાદ જ તેનું કટિંગ કરવું જોઈએ. વેલ્ડિંગમાં પણ આ જ વાત કરી હતી તો કે જે એવા વેસલ હોય જેની અંદર ઓઇલ કે કોઈ જ્વલનશીલ પદાર્થ ભરેલા છે એનું કટિંગ કરવાનું થાય તો પહેલાં છે ઓઇલને સંપૂર્ણપણે દૂર કરી દો અને ત્યારબાદ છે એને સંપૂર્ણપણે છે એ જરૂર પડે તો મંદ એસિડ વડે કે ગરમ પાણી વડે કે કોઈ બીજા પદાર્થ વડે છે સંપૂર્ણપણે એને સાફ કરો અને ત્યારબાદ જ છે તેનું કટિંગ કરવું જોઈએ. અને જ્યારે જરૂર જરાય ત્યારે છે એ ફાયર એક્સટિંગ્યુશર છે જરૂરિયાત મુજબના છે ઉપલબ્ધ હોવા જોઈએ. ઓકે મિત્રો, તો આ જે છે એ હતો ગેસ કટિંગ અને ગેસ વેલ્ડિંગ દરમિયાન છે એ જરૂરી સલામતી વિશેનો લેક્ચર. આશા રાખું છું કે તમને છે કંઈક નવી જાણકારી છે આની અંદરથી છે એ મળી હશે. આ લેક્ચરની PDF ફાઇલ તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે તેની લિંક આપેલી છે. ઓકે મિત્રો, થેન્ક યુ.